હેલો મિત્રો, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ વિડીયો. મિત્રો આપણે આ ટીવી છે અને ટીવીમાં અવાજ આવતો બંધ થઈ ગયો છે. એનું કારણ મને ખબર નથી, તો આપણે તમને દેખાડીને બતાવું. જો પેલા આપણે આને ઓટોને ઠીક કરી નાખી પછી અમને ખબર પડે. તો આપણે નીચે લેવાનું છે. જો મિત્રો આ આપણો ઓટો આવી ગયો ને આ અવાજ આવતો બંધ થઈ ગયો. આઈસી પણ અવાજ ફૂલ છે, આઈસી પણ અવાજ ફૂલ છે. જો આને આપણે ખોલીને જોઈ કે આની અંદર શું વાંધો છે, આને અવાજ કેમ નથી આવતો. ચાલો આપણે આને ખોલી. તો પેલા આને આપણે બંધ કરી દેવું પડશે. એટલે આપણે બંધ કરી દેવી. ચાલો બંધ થઈ ગયું. રિસીવર ને કાઢી. ચાલો આપણે આપણું સોફ્ટવેર બોસ ને નોખું કરી નાખ્યું છે. જો મિત્રો આ આપણું સોફ્ટવેર બોસ આપણે એકવાર મૂકી દઈએ, કારણ કે એને ખોલવું ન. જો મિત્રો આ છે આપણું ટીવી. આને અવાજ આવતો બગડી બંધ થઈ ગયો. આમાં શું વાંધો છે આપને ખબર નથી. ચાલો આને ખોલવી. આપણે ખોલીને જોઈ કે આની અંદર શું વાંધો છે. ચાલો તો મિત્રો આપણી ટીવી અમે હેઠે ઉતારી લીધેલી છે. આને ખોલવાની છે. તો આને ખોલીને આપણે પેલા ઊંધી નાખવાની છે. પછી એને ખોલીને જો મિત્રો આ આપણું પૈસું અને આને ખોલીને ઊંધી નાખીને પછી અંદર જોવાનું છે કે અંદર શું પ્રોબ્લેમ છે. ચાલો એને ખોલીને જોવી કે અંદર શું ખરેખર અંદર સ્પીકર બગડી ગયું છે કે પિનમાં વાંધો છે, તો આપણે ખબર નથી. કે ચાલો ખોલીને જોવી. તો મિત્રો મારો ઈરાદો તમને ખોટા રવાડે ચડાવવાનો નથી. હું તો ખાલી તમને સમજાવું છું કે આમાં આવી પ્રોબ્લેમ આવે તો શું કરવું જોઈએ. કે મને પણ ખબર નથી કે આમાં શું વાંધો છે, કે ઘણા લોકોની ટીવીમાં આવી પ્રોબ્લેમ આવી જતી હોય. ચાલો અને ખોલી ટીવી છે પેલા આપણે આવશે પેલા મૂકી દેવી. એટલે કારણ કે ટીવી નો કાચ બાસ ફૂટે નહીં, એની ધ્યાન રાખવી પડે. આ ટીવીની ડિસ્પ્લે છે એની ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે ફૂટવાની શક્યતા ઘણી. ધીમે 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 ટીવી મૂકવાની છે ઉપર. ચાલો મિત્રો તમારે પણ ટીવી આની ખૂણે મૂકવાની છે, એટલે ડિસ્પ્લે ઉપર વજન ના આવે અને પ્રેશર ના આવે. તો જુઓ મિત્રો, જો આપણી પિન પણ એમને ભરેલી છે. પિન જો. ચાલો આને ટીવી ને ખોલવાની છે. અંદર શું વાંધો છે. ટીવી અમારી પૈસું અને બોલ કેટલા એ પણ તમને કહી દઉં. તો મિત્રો એક બોલ આવે, 1 2 3 અને 3 ઓપિયા આવે. ટોટલ 6 બોલ આવે. અહીંયા બોલ ખોલવાના છે. ચાલો જો મિત્રો આપણે ઓલું ટેસ્ટર ના આવ્યું એટલે બીજું ટેસ્ટર લાવવું પડ્યું, કારણ કે આ ટેસ્ટર બીજું લેવું પડ્યું. જો આને ચાલો મિત્રો આને ખોલી નાખી. બોલ ખુલી ગયો છે. અત્યારે બોલ ખુલી ગયો છે. એક ઠેકાણે મૂકી દઈ, ઘોડામાં ખવાય નહીં. બીજા બોલ ખોલી નાખી. ફટાફટ આપણે 6 બોલ ખોલી નાખવાના છે. પછી ખોલી નાખવું એટલે ખુલી જાય. બીજો બોલ જો મિત્રો આને ખોલી નાખ્યું છે. ઢાંકણ ઉપર પડ્યું અને ટીવીનો પડદો આવે આ છે સર્કિટ. જો આ છે સ્પીકર. આમાં જો મિત્રો એ સ્પીકર એક જ છે, બે નથી. એક આપ્યા છે, એક આપ્યા છે. જો આપણે ખબર શું હોય આપણે ખબર. ચાલો જો મિત્રો આ એની પિન છે. હવે મને લાગે આ પિન માં વાંધો છે. જો મિત્રો આને ખોલે કે નહીં ખોલે જોઈ. નહીં ખોલે લગતું. આપણે જો મિત્રો આપણો સ્પીકર ખોલીને જોઈ કે હવે સ્પીકરમાં શું વાંધો છે. ચાલો તો આપણે પછી ખબર પડશે મિત્રો કે ખરેખર ટીવી ભંગાર છે કે ચાલે એવી છે. ટીવી તો ચાલુ જ છે, પણ હવે જો મિત્રો આ આપણું મેં સ્પીકર કાઢી નાખ્યું. હવે જુઓ સ્પીકર
હવે આ સ્પીકર ને મૂકી દઈએ આપણે. હવે આઈપીએલ સ્પીકર જોઈ આપણને સ્પીકરમાં શું વાંધો છે કે આમાં બરોબર, આમાં બરોબર છે કે આમાં વાંધો છે. જો મિત્રો આપણે આ પણ સ્પીકર કાઢી નાખ્યું છે. જો એક આ સ્પીકર ને એક આ સ્પીકર તમને બતાવું. જો આપણું આ સ્પીકર પિનમાં વાંધો છે કે સ્પીકરમાં. જો તમને શું લાગે છે કોમેન્ટમાં જણાવશો. ફિટ કરી દેવી, બીજું શું. આમાં જ લગભગ મારા અંદાજે આમાં વાંધો લાગે છે મને, કારણ કે સ્પીકર બંને સારા ને બધું સારું છે. સર્કિટ જો ફાઇનલી મિત્રો આપણે ટીવી પેક કરી નાખી. જો વાયર બધી પેક કરી નાખી, બોલ ભરી દીધા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરશો, અને નવા હોય તો લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ.